હવે છે ક્વેશ્ચન 2 નો સી નીચે આપેલા પાત્રનો ટૂંકમાં પરિચય આપો એમાં ગમે તે બે લખવાના છે મેં તમને આગળના પણ વિડિયોમાં કીધેલું હતું મોડેલ 1 માં કે આમાં તમને પાંચ જમારા જે ચાયલા છે તેમાં જે મેઈન પાત્ર હોય તેના વિશે લખવાનું આવે છે તે ક્યારે આવશે જ્યારે તમે વિડિયોમાં ધ્યાન આપ્યું હશે ત્યારે તો આમાં ફર્સ્ટ છે કરમલેશ્વરી રિયા અને નંદુ તો હવે આપણે તે જોઈએ ચાલો આપણે જોઈએ ફર્સ્ટ કરમલેશ્વરી તો કરમલેશ્વરી એ વેટ લિફ્ટર હતી બરાબર તમને ખબર જ છે તે આંધ્ર પ્રદેશની વતની હતી તેના પિતા પોલીસમાં હતા મલેશ્વરી 12 વર્ષની ઉંમરે જ વજન ઉચકવાનું તેને શરૂઆત કરી હતી ટીચરે પોતાને તે લખેલું છે તમે તમારી રીતે જે લખેલું હશે તે પણ બરાબર છે તે 130 કિલોગ્રામ વજન તે ઉપાડી શકતી હતી મલેશ્વરી આંતરરાષ્ટ્રીય સ્તરે 29 ચંદ્રકો તેને જીત્યા હતા તેની ચાર બહેનો પણ વેઇટ લિફ્ટર બનવાનો પ્રયત્ન કરે છે જેમાં અકરણ જે અંદરના જે પાત્ર હોય એના વિશે તમને ટીચરે પૂછ્યું છે તેના જે મેઈન મેઈન પોઈન્ટ હોય તે તમારે લખવાના રહેશે હવે છે એક રિયા રિયા વિશે તમે જો લખ્યું હશે તો તેમાં કંઈ પણ લખી શકાય કે એની ટ્રેન એ ક્યારે ગયેલી હતી એની ફ્રેન્ડ કોણ હતું એના ફેમિલીમાં કોણ હતું પછી ક્યાં ગઈ હતી એના મામાના ઘરે જઈને તેને શું કર્યું આપણે ઘણું બધું શીખી ગયા હતા તેમાંથી જે મેઈન મેઈન પોઈન્ટ હોય તે તમે લખી શકો છો હવે ટીચરે નંદુ વિશે લખ્યું છે તો આપણે નંદુ વિશે જોયું નંદુ એ હાથીનું એલિફન્ટનું બચ્ચું હતું નંદુના ફેમિલીમાં નંદુની નાની મધર પછી તેના કઝિન બ્રધર અને સિસ્ટર આ બધા તેના ફેમિલીમાં રહેતા હતા નંદુ સ્મોલ હતું પણ તેનું વજન કેટલું હતું 200 કેજી 200 કેજી વજન હતું નંદુના ભાઈ અને તેની બહેનો એકબીજાની પૂંછડીઓ ખેંચતા હતા તે ગભરાઈ જતો તે ગભરાઈને તે પાણીની અંદર જતો ન હતો તેથી તે પાણીમાં જતા તે ગભરાતો હતો ખબર છે ને તમને નંદુને પાણીમાં રમવાનું ખૂબ જ ગમે છે પછી તે પાણીમાં જાય છે અને તેને ખૂબ જ મજા આવે છે નંદુ રમીને ખૂબ જ થાકી જાય છે અને પછી તે તેની મધરના પગ પાસે જઈને સૂઈ જાય છે એના જે મેઈન પોઈન્ટ હોય તે જ આપણે કવર કરવાના છે પડી ગઈ સમજ હવે છે તમને ક્વેશ્ચન 3 નો એ પ્રશ્ન 3 નો અ નીચે આપેલા પિક્ચરનું અવલોકન કરીને ક્વેશ્ચન આન્સર આપવાનું છે આ પિક્ચરને પણ તમને તમને આગળ પણ કીધેલું પિક્ચરને પહેલા ધ્યાનથી જોઈ લેવાનું અને તેને પછી પ્રશ્નનો જવાબ આપવાના ચલો આપણે ફર્સ્ટ જોઈએ પિક્ચરમાં કયું પ્રાણી સંગીત વગાડે છે તે સંગીત વગાડવાનું સાધન કયું છે જો તમને પિક્ચરમાં દેખાય છે તો તેમાં સીલ સીલ એ પ્રાણી સંગીત વગાડે છે અને સંગીત વગાડવાનું સાધન કયું છે ગિટાર છે સેકન્ડ તમારા અનુમાને પિક્ચરમાં કઈ વસ્તુ ખોટી છે ફ્રેન્ડ્સ આની અંદર પિક્ચરમાં ઘણી એવી વસ્તુઓ છે કે જે ખોટી છે જે વસ્તુ અંદર નહીં થવી જોઈએ એ વસ્તુ છે તો પિક્ચરે લખેલું છે તમે તમારી રીતે લખવાનું છે પણ મેં થોડુંક લખેલું છે તો તેમાં જો તમને પિક્ચરમાં દેખાય છે ઓક્ટોપસ પાણીમાં હોય છે બરાબર તે ઓક્ટોપસ ક્યાં તમને દેખાય છે પાણીની બહાર દેખાય છે પછી વેટર તમને સ્વિમિંગ પૂલમાં એક કૂક કરતો દેખાય છે એ વસ્તુ પણ ખોટી છે પછી જે બોય છે જે સ્વિમિંગ કરી રહ્યો છે તે પોતાના હાથમાં શું પહેરીને કરે છે વોચ પહેરીને મતલબમાં પાણીમાં વોચ પહેરીને સ્વિમિંગ કરાય નહીં ઓકે એવા બીજા ઘણા બધા છે પછી જો ડોગ શું કરે છે શરબત પીએ છે જ્યુસ પીએ છે પછી તમને જો સીડી પર જે સરસ મજાને પાર્ટી વેર કપડાં પહેરીને એક લેડીઝ શું કરવા જાય છે સ્વિમિંગમાં જમ્પ કરવા જાય છે દેખાય છે ને પછી તમને આ બાજુ જો શિયાળાના જે વિન્ટરના જે કપડાં હોય છે એ કપડાં પહેરીને તે સ્વિમિંગ પૂલ પાસે દેખાય છે એ વસ્તુ પણ ફ્રેન્ડ્સ ખોટી છે આની અંદર એવી ઘણી બધી એવી વસ્તુઓ છે કે જે ખોટી છે તમે લોકોએ લખી હશે ઓકે ચલો હવે છે થર્ડ પિક્ચરમાં કઈ વસ્તુ જીવિત છે અને કઈ વસ્તુ જીવિત નથી પહેલા આપણે કઈ વસ્તુ જીવિત નથી તે આપણે જોઈ લઈએ એક તો ફ્રેન્ડ્સ બોલ પેન્સિલ પેરાસૂટ ગિટાર ઘડિયાળ આ બધી વસ્તુ જીવિત નથી
અને એ સિવાય તમે કઈ પણ લખી શકો છો, ફિશ છે, માઉસ છે, પછી સીલ એનિમલ્સ છે, આ બધી કેટ છે, બરાબર, ડોગ છે, પછી ઘણા બધા લેડીઝ મેન માણસો છે, આ બધા જીવિત છે. ઓકે, તમે તમારી રીતે લખવાનું છે, પણ ટીચરે તમને કહી દીધેલું છે કે આ રીતે લખવાનું છે. પિક્ચરમાં કયા કયા કલરનો સમાવેશ થયો છે? તો પિક્ચરમાં તો તમને ઘણા બધા કલર દેખાય છે, તમને જેટલા કલર તમને દેખાયા હોય તે તમારે લખવાના હતા. તો પિક્ચરમાં ગ્રીન, રેડ, યલો, પિંક, ઓરેન્જ, સ્કાય, વ્હાઈટ, બ્લેક, બ્રાઉન, આ બધા જ કલરનો સમાવેશ થયો છે. હવે છે ફાઇવ ફ્રેન્ડ્સ, પિક્ચરમાં લોકો કઈ કઈ એક્ટિવિટી કરી રહ્યા છે? તો પિક્ચરમાં તમને દેખાય છે, તમને જો ઘણા ડાન્સ કરી રહ્યા છે, ઘણા સ્વિમિંગ કરી રહ્યા છે, ઘણા સિંગિંગ કરી રહ્યા છે, ઘણા લોકો જમ્પિંગ કરે છે, બરાબર. તો તમે લોકોએ પણ લખ્યું હશે, ઘણી બધી એક્ટિવિટી કરી રહ્યા છે. હવે આપણે ફ્રેન્ડ્સ જોઈશું ક્વેશ્ચન થ્રી નો બી. તો ક્વેશ્ચન થ્રી નો બી નો છે, નીચે આપેલા પિક્ચર પરથી તમારે ફાઇવ સેન્ટેન્સ બનાવી લખો અથવા તો તેનું ઓબ્ઝર્વેશન કરો, એટલે વર્ણન કરો, અવલોકન કરો, બરાબર. તો આમાં તમારે જ લખવાનું છે, તમારી રીતે, તમે જે રીતે વિચારો છો, તમને જે રીતે પિક્ચરમાં દેખાય છે તે ફ્રેન્ડ્સ લખવાનું છે. આપણે મોડલ વન પેપરમાં તો તમને પિક્ચરે કીધેલું હતું કે પિક્ચરને પહેલા તો ધ્યાનથી જોઈ લેવાનું, પછી એને તમને શું શું દેખાય છે, કયું પિક્ચર છે, ક્યાંનું છે, બરાબર, તે તમારે લખવાનું છે. તો ટીચરે જે દેખાય છે તે પિક્ચર લખેલું છે કે આ પિક્ચર, તો પહેલા તો આ પિક્ચર એક સ્મોલ ફેમિલીનું છે, બરાબર. પિક્ચરમાં મધર, ફાધર, ગ્રેન્ડ મધર, વન સિસ્ટર છે એન્ડ ટુ બ્રધર્સ તમને દેખાય છે, હા ને. પછી આ ફેમિલી એક લિવિંગ રૂમ, ફેમિલી જેના મેમ્બર છે તે બધા લિવિંગ રૂમ એટલે બેઠક રૂમમાં બેઠેલા છે. પછી એક બોય ટીવીમાં કાર્ટૂન જોઈ રહ્યો છે. પછી છે ગર્લ, છોકરી, તે ફાધર સાથે રમી રહી છે. પછી એવું પણ લખાય મધર એ સ્મોલ બેબી સાથે તે વાતો કરી રહી છે. ફ્રેન્ડ્સ એવું પણ લખાય છે લાસ્ટમાં કે આ ફેમિલી એકદમ હેપી ફેમિલી છે, બરાબર. તો આ રીતે તમારે પિક્ચરનું અવલોકન કરવાનું છે. તમને પિક્ચરમાં કઈ પણ દેખાય ફ્રેન્ડ્સ, તે બધા સેન્ટેન્સ તમારે લખવાના છે. હા, આપણે મોડલ વન પેપર અને મોડલ ટુ પેપર આપણે ઈવીએસ નું સોલ્યુશન કરી દેલું છે. તમને કઈ પણ પ્રોબ્લેમ હશે તો તમારી સોલ્વ થઈ ગઈ હશે. ફ્રેન્ડ્સ હવે તમારું જે એસે વન નું જે પેપર હશે તેમાં આ રીતનું જ પેપર સ્ટાઇલ હશે, મતલબમાં ખાલી અંદરના ક્વેશ્ચન ચેન્જ થયા હશે. અને જે તમારે જે પૂછેલા હોય, અનુમાન કરવાનું જેવા ક્વેશ્ચન હોય, તે ફ્રેન્ડ્સ ખાલી થોડુંક વિચારજો, તમને આવડશે જ, હા ને. આટલું તો તમને ખબર પડી જ ગઈ કે આ રીતે તમે લખી શકો છે. હવે હું જાણ ખબર પડી ગઈ છે કે તમને હવે બધું જ આવડશે અને એસે વન નું પેપર તમે એકદમ મસ્ત લખશો. ઓકે, બાય બાય.